રામ રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ। આજે આપણી પાછો વિડીયો બનાવી। આગલા વિડીયોમાં સપોર્ટ સારો કર્યો, બરોબર ને। હું સાટતો તો દવા વાળી, તો આ ગદન બગડી ગઈ મોટરસાઇકલ અમારી CD100। તો હું મારો કાકો ભાઈ નથરાજ ગ્રુપના હાવિદભાઈ મોઢવાડિયા અમે બે જઈએ આ લેન આ ગદન દાડો બાંધીને લઈને જઈએ તો કે સર ચેક કરાવે કે કીક મારી કરવા જાય સુસવારી બોલતી એનું કામ કરવું, જરાક લઈને જઈએ સર્વિસ કરાવીએ, માલ સામાન લેવા જાય એનું ખોલી એનું દેખાડીશું, બધું દેખાડીએ ના રામ પ્યારે લઈને જઈએ। આજ બુલેટ આમ કે ન પોહાય, કારણ કે ઢોંહળે ન હોય ને એટલે જીનાવર નહીં, બરોબર। હાવિદભાઈ તમે કંઈ કહેવા માગો? ટૂંકમાં સપોર્ટ કરજો આપણી પ્રતાપભાઈને। આપણી મેં એક બે વિડીયો બનાવવાના છે એટલે અહીં બારોબાર તમને મસ્ત દેખાડ્યું બારોબાર ભેગા, તો જરાક શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો, બીજું તો શું કહેવાનું હોય। હાલો તો વિડીયો મળીએ આગળ, ખોલીએ ને ઠટપીટ કરીએ ને બધી, બરોબર। હાલો તો રામ રામ।